હાલ આઝાદીનો અમૃત મહોત્સવ ગુજરાતભરમાં ચાલી રહ્યો છે ત્યારે પ્રજા કલ્યાણની અનેક યોજનાઓ અને સુવિધાઓ સરકારમાં અમલી બની રહી છે તેવું ડૉક્ટર નીમાબેન આચાર્ય વિધાનસભાના અધ્યક્ષશ્રીએ જણાવ્યું. ડિજિટલ ઇન્ડિયાનો સૌથી વધુ ઉપયોગ RTI ઓ કચેરીની 28 સુવિધાઓમાં થાય છે. માર્ગ અને મકાન વ્યવહાર મંત્રી પુરેશ મોદીએ જણાવ્યું. આર્થિક રોજગારીની વિપુલ તકો વધી છે. વસણભાઈ આહિરે જણાવ્યું. રૂપિયા 195 કરોડના વિકાસના કામો અંજાર મત વિસ્તારમાં પ્રજાને અર્પણ કરવામાં આવ્યા. ઉપરાંત 48.90 કરોડના ખર્ચે અંજાર મત વિસ્તારના વિવિધ 5 રસ્તાનું રિસફિંગ કામોનું ઈભૂમિ પૂજન કરવામાં આવ્યું. 8.52 કરોડના ખર્ચે નવનિર્મિત કામ કરવામાં આવ્યું. તેમજ સહાયક પ્રાદેશિક વાહન વ્યવહારના કામો કરવામાં આવ્યા, લોકાર્પણ થયું. મંત્રીશ્રીએ અંજાર તાલુકા સેવા સદનના બહુમાળી ભવનની સૈદ્ધાંતિક મંજૂરીની જાહેરાત પણ કરવામાં આવી. અંજાર ARTO કચેરી ખાતેથી રૂપિયા 195 કરોડના વિવિધ વિકાસ કામો અંજાર મત વિસ્તારના લોકોને અર્પણ કરાયા અને ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું. કચ્છના ગૌરવ અને ગુજરાત વિધાનસભાના પ્રથમ મહિલા અધ્યક્ષ ડૉક્ટર નીમાબેન આચાર્યની ગરિમય ઉપસ્થિતિ માર્ગ અને મકાન વાહન વ્યવહાર મંત્રી પૂર્ણેશભાઈ મોદીના વરદ હસ્તે આજરોજ 8.52 કરોડના ખર્ચે નવનિર્મિત સહાયક પ્રાદેશિક વાહન વ્યવહારો અધિકારીશ્રી કચેરી અંજારનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ અંજાર મત વિસ્તારમાં 48.90 કરોડના ખર્ચે વિવિધ 5 રસ્તાના રિસર્ફેસિંગ કામોનું ઈ ભૂમિપૂજન કરાયું, જે પૈકી રૂપિયા 8.50 કરોડનો કનૈયા 2 જવાહર રોડ, મુંદ્રાનો 29.70 કરોડના ખર્ચે આદિપુર ભદ્રેશ્વર મુંદ્રા રોડ, તેમજ અંજારમાં રૂપિયા 3 કરોડના ખર્ચે અંજાર VD રોડ, તેમજ રૂપિયા 3.70 કરોડના ખર્ચે VD દેવાળિયા કુંભારિયા રોડ, તેમજ 4 કરોડના ખર્ચે ભુજ અંજાર ગાંધીધામ રોડનું ભૂમિપૂજન કરાયું હતું. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ ડૉક્ટર નીમાબેન આચાર્યએ જણાવ્યું હતું કે અધિકારીઓ અને કર્મયોગીઓના સાથથી રાજ્યના વિકાસ કાર્યોની નોંધ દેશમાં લેવાય છે. દેશનો વિકાસ કરનાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વૈશ્વિક નેતા બન્યા છે. પોતાના સંઘર્ષ અને સ્વઅનુભવથી નરેન્દ્રભાઈ ગરીબો અને પ્રજાજનો માટે કલ્યાણકારી યોજનાઓ અમલી બનાવી સૌના બેલી બન્યા છે. પ્રજા કલ્યાણની યોજનાઓ અંગે સુવિધાઓનો વિકાસ થઈ રહ્યો છે. ગાંધીધામ અંજારમાં મીઠા ટિમ્બર ટ્રાન્સપોર્ટર મલ્ટીનેશનલ કંપની સ્ટીલ પ્લાન્ટ ખનિજ જેવી અનેક ઔદ્યોગિક અને ટ્રાન્સપોર્ટ હબ બનેલા કચ્છમાં પરપ્રાંતીય રોજગારી મેળવી રહ્યા છે. નાગરિકો ટ્રાન્સપોર્ટરો અને વાહન ચાલકો માટે રોડ કનેક્ટિવિટી મહત્વપૂર્ણ છે. માર્ગ અને મકાન વાહન વ્યવહાર મંત્રી શ્રી પૂર્ણેશભાઈ મોદીએ આ પ્રસંગમાં જણાવતા જણાવ્યું કે ડિજિટલ ઇન્ડિયાનો સૌથી વધારે ઉપયોગ RTO કચેરી દ્વારા થાય છે. 28 જેટલી વિવિધ સુવિધાઓ મોબાઈલમાં ઘરે બેઠા મળતા નાગરિકોના નાણાં સમય અને ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ બચે છે. મહાનગર કક્ષાના શહેરોમાં પણ RTO કચેરીના નિર્માણના નિર્ણય પૈકી વિસ્તારની દ્રષ્ટિ વિશાળ કચ્છ જિલ્લામાં બીજી RTO કચેરી બની તેવી કચ્છ પ્રથમ જિલ્લો છે. સમય અને સમાજના પરિવર્તનના પગલે વાહન અને મોબાઈલની માંગ વધી છે. તરુણોને લર્નિંગ લાયસન્સ આપવા અંગે સરકાર સર્વે કરી રહી છે. વિદ્યાર્થીઓને નિઃશુલ્ક પાસ આપવા સરકાર વિચારી રહી છે. ઔદ્યોગિક અને પ્રવાસન હબ બનેલા કચ્છમાં રોડ કનેક્ટિવિટી મહત્વપૂર્ણ છે. જનપ્રતિનિધિઓ પોતાની માગણીથી સુપેરે રોડ રસ્તાની કામગીરી કરવાવી રહ્યા છે. આ તકે મંત્રીશ્રીએ રેલવે બસ સ્ટેશન RTO કચેરીઓને પણ હવે એરપોર્ટ કક્ષાના આધુનિક અને ઉત્તમ બની રહ્યા છે તેમ વિગતે જણાવ્યું હતું. આ તકે મંત્રીશ્રીએ જાહેરાત કરી હતી. અંજાર તાલુકા સેવા સદન બહુમાળી ભવનને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. ભુજ અમદાવાદ નવી એર ફ્લાઇટ સુવિધા અંગે પણ મંત્રીએ જણાવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ રાજ્યમંત્રી શ્રી વાસણભાઈ આહિરે જણાવ્યું કે મારા અંજાર મત વિસ્તારમાં આજે રૂપિયા 195 કરોડના વિવિધ વિકાસ કામો માટે મંત્રી શ્રી પૂર્ણેશભાઈ મોદી અને સરકારનો પ્રજાવતી હું આભાર વ્યક્ત કરું છું. વિસ્તારની દ્રષ્ટિએ વિશાળ જિલ્લામાં આર્થિક રોજગારીની વિપુલ તકો વધી રહી છે. ભૂકંપ બાદ પ્રજાવાત્સલ્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પરાકાષ્ઠાની વિનાશ પામેલા કચ્છને વિકાસની ટોચે બેસાડ્યું છે. નરેન્દ્રભાઈના અહીંએ કચ્છ વસેલું છે. આ તકે વાસણભાઈ આહિરે મંત્રી શ્રી પૂર્ણેશ મોદીને અંજાર તાલુકાના સેવા સદન બહુમાળી
બનાવવાની રજૂઆત કરી હતી. તેમજ અંજાર મત વિસ્તારમાં વિવિધ રોડ રસ્તાના વિકાસના કામોમાં પણ માટે પણ પ્રજાજનો બધી આભાર વ્યક્ત કર્યો હતો. તો સચ્ચિદાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસે આ પ્રસંગે આશીર્વાચન પાઠવતા જણાવ્યું હતું કે કચ્છ અંજાર અને આજનો દિવસ શુભ છે. આ તકે તેમણે રૂપિયા 4 કરોડના ખર્ચે બનનાર સુપેડા ગોવર્ધન પર્વત માર્ગ અને રૂપિયા 1.5 કરોડ ગોવર્ધન પર્વતને પ્રવાસન વિકસાવવા માટે ફાળવ્યા છે તે માટે મંત્રીશ્રી અને સરકાર વતી પ્રજાજનો વતી આભાર વ્યક્ત કર્યો હતો. સ્વાગત પ્રવચન ARTO શ્રી ડી પટેલે જણાવ્યું હતું કે ARTO કચેરી અંજારના કાર્યરત થવાથી RTO ભુજ કચેરીનું કામ ભારણ ઘટશે. કામગીરીની દ્રષ્ટિએ 5મા ક્રમે આવતી RTO કચ્છ કચેરીમાં 88,000 ઉપરાંત વાહનો રજીસ્ટ્રેશન થયેલા છે, ત્યારે નવી કચેરી કાર્યરત થવાથી અરજીઓનો ઝડપી નિકાલ થશે. અંજાર, ભચાઉ, ગાંધીધામ, રાપર તાલુકાની પ્રજાને નવી RTO કચેરીનો લાભ મળશે. આભારવિધિ કાર્યપાલક ઇજનેર શ્રી VN વાઘેલાએ કરી હતી. આ કાર્યક્રમનું સફળ સંચાલન પંકજભાઈ ઝાલાએ કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પારુલબેન કારા, માંડવી મુદ્રા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, ગાંધીધામ ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, અંજાર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી રાજીબેન આહિર, અંજાર નગરપાલિકા પ્રમુખ શ્રી લીલાવતીબેન પ્રજાપતિ, ઉપપ્રમુખ બહાદુરસિંહ જાડેજા, અગ્રણી સર્વશ્રી જીવાભાઈ શેઠ, ડૉક્ટર નવગણભાઈ આહિર, શંભુભાઈ આહિર, શ્યામજીભાઈ ડાંગર, મહાદેવભાઈ બારારિયા, રશ્મિ પંડ્યા, ભરતભાઈ શાહ, વસંતભાઈ કુડાનીની, ભૂરાભાઈ છાંગા, રણછોડભાઈ માતા, ગોપાલભાઈ માતા, કાનજીભાઈ શેઠ, ડેની શાહ, જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણા DK, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ભવ્ય વર્મા, પ્રાંત અધિકારી શ્રી અંજારમાં અને મકાન વર્તુળ અધિક ઇજનેર શ્રી AJ ચૌહાણ, માર્ગ મકાન વિભાગ પંચાયત શ્રી MJ ઠાકોર, ARTO શ્રી અને NN બક્ષી નાયબ ઇજનેર શ્રી RL બદલાણીયા, તેમજ જિલ્લા અને તાલુકાના અગ્રણી પદાધિકારીઓ અધિકારીઓ શ્રીએ અને સાથે સાથે નગરજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.